HTML ટ્યુટોરિયલ નો આ 9મો પાર્ટ છે. આજે આપણે આ વિડીયોમાં માર્કેટ ટેગ વિશે જોવાનું છે. માર્કેટ ટેગ કોને કહેવાય? આપણે ઘણી વખત જોયું છે કે ન્યૂઝ ચેનલમાં હેડલાઇન આવે ને આમ લાઈન ફરતી હોય, જોઈએ એની અંદર ટેક્સ્ટ લખેલા હોય, તો એ માર્કેટ ટેગ જેવું જ થયું. આપણે પ્રેક્ટિકલમાં જોઈશું કે કઈ રીતના માર્કેટ ટેગ વર્ક કરે. તો આપણે એની અંદર માર્કેટ ટેગના એટ્રીબ્યુટ પણ જોવાના છે. કેટલા એટ્રીબ્યુટ છે? ડિરેક્શન, વિડ્થ, હાઇટ, બીજી કલર, બિહેવિયર ને સ્ક્રોલ એમાઉન્ટ. આના સિવાય હજી ઘણા બધા એટ્રીબ્યુટ છે, પણ આપણે બેઝિક આટલા એટ્રીબ્યુટ જોવાના છે. આપણે એક એક એટ્રીબ્યુટ નું પ્રેક્ટિકલ કરશું. તો ચાલો આપણે આનું પ્રેક્ટિકલ હવે સ્ટાર્ટ કરીએ. આપણું કોડ એડિટર નોટપેડ++ ચાલુ કરી લઈ. અત્યારે આપણે આની જરૂર નથી. આપણે આગલા વિડીયોમાં જે જોયું હતું પ્રેક્ટિકલી છે. આપણે માર્કેટ ટેગ લખવાનું ટાઇટલમાં. જોજો માર્કેટ ટેગ નો સ્પેલિંગ ખાસ જોજો, નહીતર આઉટપુટ સરખું નહીં આવે. માર્કેટ ટેગ, સોરી અહીંયા ભૂલાઈ ગયું. માર્કેટ ટેગ, હવે તો માર્કેટ ટેગ, માર્કેટ ટેગ સ્ટાર્ટ, માર્કેટ ટેગ ઓવર. ને આપણે આપણી ચેનલ નું નામ લખીને કોડિંગ વિથ સુનિલ. ફાઇલને સેવ કરી અને ફાઇલને ઓપન કરી આ જો આપણે આવ્યું. અને માર્કેટ ટેગ કહેવાય. આપણે ઘણી બધી ન્યૂઝ ચેનલમાં જોયું આવી રીતના જ આવતું હોય, બધું ફેરા રાખે. એમાં આપણે એટ્રીબ્યુટ જોવાનું. તો પેલું એટ્રીબ્યુટ આપણે ડિરેક્શન જોશું. ડિરેક્શન જેમાં લેફ્ટ, રાઈટ, અપ, ડાઉન ચારે ચાર જોશું. આપણે અપ આપી દઈએ. અપ, ફાઇલ સેવ કરી પેજ રિફ્રેશ. આ જો નીચેથી ઉપર તરફ આવશે અપ ડિરેક્શન. ડાઉન, ડાઉન ડિરેક્શન. આ જુઓ ઉપરથી નીચેની તરફ ડાઉન થઈએ. આ રાઈટ ડિરેક્શનમાં જઈએ, લેફ્ટ થી રાઈટ. જોયું? અને બાય ડિફોલ્ટ રાઈટ થી લેફ્ટ. આ રાઈટ થી લેફ્ટ બાજુ લઈએ. આપણે ન લખી લેફ્ટ, તોય રાઈટ થી લેફ્ટ બાજુ જાય, એ બાય ડિફોલ્ટ આવે. આપણે રાઈટ લઈ લઈ. એના પછી વિથ, વિથ કરીને એટ્રીબ્યુટ આવે. વિથ એટલે કે આપણે આ કોડિંગ વિથ સુનિલ લખેલું જોયું, કેટલી વિથ માં જોઈએ એના માટે વિથ એટ્રીબ્યુટ આપવામાં આવે છે. તો આપણે વિથ એટ્રીબ્યુટ અત્યારે 100 પિક્સેલ લઈ. આપણે 100 ની વિથ થાય ત્યાં સુધી જશે. જોયું તમે? જરીક આપણે વધારી એટલે આપણને સરખો ખ્યાલ આવે. 200 લઈ લઈ. 200 વિથ 200 લીધી, તો 200 ની જેટલી વિથ થતી છે ત્યાં સુધી કોડિંગ જઈશે, પછી ત્યાંથી ઓટોમેટિક ગાયબ થઈ જશે. તો આ તો વિથ. હવે એવી રીતના આપણે હાઈટ આવે.
એ આપણે આપી દઈએ 100 ની. પણ આપણે અહીંયા ડાઉન આપવું પડશે. જો જોયું 100 ની હાઈટ છે, 100 થાય ને પૂરું થઈ જાય. આપણે 50 નું આપીએ એટલે આમ સરખો ખ્યાલ આવે આપણને. સોરી, જોયું 50 ની હાઈટમાં આવે પછી ઓટોમેટિક ગાયબ થઈ જાય. હવે આપણે નેક્સ્ટ બીજી કલર લેવી, આપણે ગ્રીન આપી દઈએ. આપણે જેટલી બીટ લીધી છે એટલામાં કલર આવે, તો આપણે અત્યારે બીટ કાઢી નાખી, જરૂર નથી. આવે હાઈટ પણ કાઢી નાખી, એની પણ જરૂર નથી. આપણે ખાલી ચેક કરવા માટે કલર હાઈટ છે પહોંચાડી. આ જોઈ ગયું. બીજી કલર આપણે એટલું આ બધું કાઢી નાખ્યું. હવે આપણે નેક્સ્ટ આવે છે બિહેવિયર ને સ્ક્રોલ એમાઉન્ટ. બિહેવિયર આપી દઈ. બિહેવિયર સ્ક્રોલ. સ્ક્રોલ એમાઉન્ટ આપી દઈ. બિહેવિયર ને સ્ક્રોલ એમાઉન્ટ શું વર્ક કરે? સ્પ્રીડમાં આવશે. આ કોડિંગ વિથ સુનલ લખેલું ને સ્પ્રીડમાં આવશે. અત્યારે 2 કરી તો હાવ ધીમું ધીમું આવશે. હાવ ધીમું ધીમું. આપણે ડિરેક્શન બદલાવી નાખી, ડાઉન છે ને તો લેફ્ટ કરી નાખી, એટલે આપણને ખ્યાલ આવે કેવી રીતનું હાવ ધીમું આવે. આપણે 3 થી 4 વાર આ વસ્તુને પેસ્ટ કરી નાખી, ખબર પડે. સ્ટ્રક્ચર ઊભું કરી દઈએ, લેફ્ટ અહીંયા રાઈટ કરી નાખી, અપ કરી નાખી, ડાઉન કરી નાખી. સ્પ્રીડ 2 ની હે ને તો અહીંયા આપણે 20 ની કરી નાખી, અહીંયા 12 ની કરી નાખી, અહીંયા 50 ની કરી નાખી. હવે જોઈ લો તમે, આ જો અહીંથી ધીમું ધીમું આવે, સ્પીડમાં આવે. અપ ડાઉન કેવું એ આપણે અલગ અલગ લઈ લઈ. લઈ લઈ હવે જો બરાબર. અપ ડાઉન આપણે અત્યારે કાઢી નાખીએ, એના બદલે લેફ્ટ લઈ લઈ, સરખો ખ્યાલ આવે એટલે આપણને. સ્પીડમાં છે કે ધીમું છે, તો બિહેવિયર અને સ્ક્રોલ એમાઉન્ટ નું આ જ વર્ક છે. તો આપણે આ હતું માર્કી ટેગ. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.